हाय फ्रेंड्स, हेल्थ बस चैनल में फरी तमारू स्वागत है। आज आप जोशू स्टाफ नर्स मॉडल पेपर पार्ट 12 के जे आवनारी IKDRC एग्जाम माटे तेमज आवनारी सेंट्रल नी अथवा स्टेट नी कोईपण एग्जाम माटे बहुत जरूरी महत्वना प्रश्नों है। एटले मारी चैनल ने आ पेला जो सब्सक्राइब ना करी होय तो सब्सक्राइब करवानुं भूलशो नहीं, जेथी मने मोटिवेशन्स मळी रहे। आ मॉडल पेपर चालू करवानो मारो हेतु ए ज छे કે એક્ઝામમાં આવે તેવા જ ક્વેશ્ચન છે, એટલા માટે વિડીયો પૂરો જોવાનું રાખો। ચલો હવે આપણે શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર 1 થી। હાઇપરટેન્શન એસોસિએટેડ વિથ એડિસન્સ ડિઝીઝ ઇન્વોલ્વ અ ડિસ્ટર્બન્સ ઇન ધ પ્રોડક્શન્સ ઓફ, એટલે કે એડિસન્સ ડિઝીઝના સાથે સાથે હાઇપરટેન્શન્સની કન્ડિશન છે તો એની અંદર કોનું પ્રોડક્શન્સ નીચેનામાંથી ઘટી જશે, એ એન્ડ્રોજન્સ, બી ઇસ્ટ્રોજન્સ, સી મિનરલ કોર્ટિકોઇડ કે ડી ગ્લુકો કોર્ટિકોઇડ। હવે જુઓ મિત્રો, આ પહેલાં આપણે સમજી લઈએ કે એડિસન્સ ડિઝીઝની અંદર શું થાય કે એડ્રીનલ ગ્લેન્ડ દ્વારા કે જે મિનરલો કોર્ટિકોઇડ હોય ને અથવા સ્ટીરોઇડ, આમાં એક જ વસ્તુ યાદ રાખજો, સ્ટીરોઇડ હોર્મોન પૂરતા પ્રમાણમાં પ્રોડ્યુસ ના થાય, બરાબર, એટલે આ કન્ડિશન્સ ડેવલપ થાય, એટલે એડિસન્સ ડિઝીઝનો ખ્યાલ આવી ગયો, ક્લિયર। એટલે આની અંદર આપણો શું જવાબ આવશે, આની અંદર આપણો જવાબ આવશે મિનરલ કોર્ટિકોઇડ, ક્લિયર। કેમ, એડિસન્સ ડિઝીઝમાં શું થઈ જાય કે સ્ટીરોઇડ હોર્મોન્સનું પૂરતા પ્રમાણમાં ઉત્પન્ન ન થવાના કારણે થાય છે। હવે એડ્રીનલ ક્રાઇસિસ થાય ને જ્યારે, તો કેવી કન્ડિશન્સ, કેવા સિમ્પટમ્સ જોવા મળે, ફીવર થાય, સિન્કોપ્સ જોવા મળે, પેશન્ટ્સની અંદર હાઇપો ગ્લાયસેમિક, હાઇપોનેટ્રેમિયા, કન્વલ્ઝન્સ જોવા મળે, સિવિયર વોમિટિંગ એન્ડ ડાયરિયા પણ જોવા મળતા હોય છે, અને સ્કિનની અંદર પણ હાઇપર પિગમેન્ટેશન્સ જોવા મળે, ક્લિયર। આ સિમ્પટમ્સ પણ એડિસન્સ એડ્રીનલ ક્રાઇસિસની અંદર જોવા મળે છે। ચાલો સેકન્ડ નંબરનો ક્વેશ્ચન જુઓ, ટુ ઇન્શ્યોર એક્યુરસી વેર અસેસિંગ અ ક્લાયન્ટ બ્લડ પ્રેશર ધ નર્સ શુડ એવોઇડ પેરેલેક્સ ઇરર બાય। હવે આની અંદર શું કહેવામાં આવે છે કે જ્યારે પેશન્ટનું આપણે બ્લડ પ્રેશર ચેક કરવાનું હોય ત્યારે આપણે કંઈ ઇરર ના થાય એના માટે શું ધ્યાનમાં રાખીશું, રીડિંગ ધ મેનોમીટર એટ આઈ લેવલ, મેનોમીટર આઈ લેવલે ચેક કરીશું, બી એલિવેટ ધ હેડ ઓફ ધ બેડ, એ કે બે હેડને બેડથી એલિવેટ રાખીશું, સી યુઝિંગ એન એપ્રોપ્રાઇટ સાઇઝ કપ, કપનો કપ જે પૂરતા પ્રમાણમાં પેશન્ટના સાઇઝ પ્રમાણે આપણે ઉપયોગ કરીશું, કે પ્લેસિંગ ધ કફ એટ ધ લેવલ ઓફ હાર્ટ, અને કફને હાર્ટના લેવલમાં રાખીશું, તો આની અંદર આપણો શું જવાબ આવશે, આની અંદર આપણો જવાબ આવશે ડી, શું આવશે ડી, એ કફને હાર્ટના લેવલે રાખીશું, અથવા બીપી મશીન સ્પિગ્મોમેનોમીટરને આપણે હાર્ટ લેવલે રાખીશું, તો કોઈપણ જાતનું ઇરર આવશે નહીં, ક્લિયર। આમાંથી એક બીજો કેવા ક્વેશ્ચન નીકળે છે, કફ પરથી નીકળે છે, એ તમે ખાસ નોટ કરજો, કફ નેરો હોય અને વાઇડ હોય તો કેવું બીપી જોવા મળે, આ ખાસ નોટ ડાઉન કરજો, ક્લિયર। થર્ડ નંબરનો ક્વેશ્ચન, ડ્યુરિંગ લેબર સ્ટેશન +1 ઇન્ડિકેટ ધેર પ્રેઝેન્ટિંગ પાર્ટીઝ, એટલે કે લેબર દરમિયાન સ્ટેશન આપણે જોવાના હોય છે કે સ્ટેશન -1, સ્ટેશન -2, સ્ટેશન -3, સ્ટેશન +2, +3, એ શું ઇન્ડિકેટ કરે, એટલે કે બાળકનો પ્રેઝેન્ટિંગ પાર્ટ કઈ જગ્યાએ છે, એ હાઈ ઇન ધ ફોલ્સ પેલ્વિસ કે ફોલ પેલ્વિસના જોડે, ઓન ધ પેરિનિયમ, પેરિનિયમ ઉપર, સ્લાઇટલી બિલો ધ ઇસ્ચિયલ સ્પાઇન, ઇસ્ચિયલ સ્પાઇનથી નીચે કે ઇસ્ચિયલ સ્પાઇનથી ઉપર। હવે આની અંદર જુઓ, આની અંદર આપણો જવાબ જોતાં પહેલાં આપણે જોઈએ કે ખાસ જુઓ, ઇસ્ચિયલ સ્પાઇનથી ઉપર ક્યારે હોય કે -1, -2 અને -3, માઇનસમાં હોય તો ક્યાં હોય, અબવ ઇસ્ચિયલ સ્પાઇન, બરાબર, આ યાદ રાખી દો, ઇસ્ચિયલ સ્પાઇનની ઉપર હોય, માઇનસ હોય તો ઇસ્ચિયલ સ્પાઇનની ઉપર, અને સ્ટેશન ઉપર હોય એટલે કે ઇસ્ચિયલ સ્પાઇન ઉપર જોવા ક્યારે મળે, ઝીરો સ્ટેશને ક્યાં હોય, એક્ઝેક્ટ ઇસ્ચિયલ સ્પાઇન ઉપર હોય, અને નીચે હોય ઇસ્ચિયલ સ્પાઇનથી નીચે તો +1, +2 અને +3માં ઇસ્ચિયલ સ્પાઇનથી નીચે જોવા મળે છે, ક્લિયર। તો આપણો જવાબ શું આવશે, +1 છે તો સ્લાઇટલી બિલો ધ ઇસ્ચિયલ સ્પાઇન, ક્લિયર થઈ ગયું હવે, તો આની અંદર આપણો જવાબ આવશે સી। ચલો ફોર્થ નંબરનો ક્વેશ્ચન જુઓ, બ્રેસ્ટ ફીડિંગ ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ વિથ, કે નીચેનામાંથી કઈ કન્ડિશન્સમાં આપણે બ્રેસ્ટ ફીડિંગ કરાવી શકતા નથી, એ પ્રેગ્નન્સી, બી માસ્ટાઇટિસ, સી ઇન્વર્ટેડ નિપલ કે ડી હર્પીસ
जेनाइटल, तो आनी अंदर आप शू जवाब आवशे के मास्टाइटिस नी अंदर आपणे करावू जोईए नहीं, केम के इन्फेक्शन होय, मास्टाइटिस एटले इन्फेक्शन होय, क्लियर? एटले मास्टाइटिस नी कंडीशन्स नी आपणे ब्रेस्टफीडिंग करावानुं नथी। पांचमा नंबरनो क्वेश्चन जुओ, द मोस्ट कॉमन कॉज ऑफ डायाबिटिक कीटो एसिडोसिस, कि डायाबिटिक कीटो एसिडोसिसनो मोस्ट कॉमन कारण क्यूँ है? इन्क्रीज इंसुलिन डोज, बी प्रेजेंस ऑफ इन्फेक्शन, सी इमोशनल स्ट्रेस, के डी इनएडिक्युएट फूड इनटेक। क्लियर? तो आ डबल वाल लखाई गयु आ नहीं क्लियर, तो आंदर आप जवाब आशे, जवाब जो पहले डिस्क्रिप्शन जो लीए कि डायाबिटिक कीटो एसिडोसिस એનો મેઇન કોઝ શું છે? કે ટાઈપ વન ડાયાબિટીસ મિલેટસ, કયું? ટાઈપ વન ડીએમ વનનું કોમ્પ્લિકેશન છે આ, બરાબર? કોનું કોમ્પ્લિકેશન છે યાદ રાખજો, ટાઈપ વન ડાયાબિટીસનું કોમ્પ્લિકેશન છે। હવે જો આની અંદર શું શું થાય, ડાયાબિટિક કીટોએસિડોસિસની અંદર શું શું જોવા મળે, એક તો બ્લડ ગ્લુકોઝ લેવલ કેટલું થાય, આની અંદર 300 થી 500 મિલીગ્રામ પર ડીએલ આટલું બ્લડ શુગર આની અંદર જોવા મળે, કીટોન બોડી પોઝિટિવ જોવા મળે, પછી એનિયન ગેપ ઇન્ક્રીઝ જોવા મળે, આની અંદર પીએચ 7.3 થી ઓછી જોવા મળે, પછી પોટેશિયમ ઇન્ક્રીઝ જોવા મળે અને સોડિયમ ડિક્રીઝ જોવા મળે, અને એચ સી ઓ થ્રી એટલે બાયકાર્બોનેટ 15 કરતાં ઓછું જોવા મળે। કેટલું? 15 કરતાં ઓછું જોવા મળે, યાદ રાખજો ડાયાબિટિક કીટોસિસ એસિડોસિસની અંદર। તો આની અંદર આપણો શું જવાબ આવશે? કે પ્રેઝન્સ ઓફ ઇન્ફેક્શન, શું આવશે? મોસ્ટ કોમન કોઝસ ડાયાબિટિક કેટો એસિડિસિસની અંદર પ્રેઝન્સ ઓફ ઇન્ફેક્શન્સ, ક્લિયર? સિક્સ નંબરનો ક્વેશ્ચન જુઓ, બર્થ હાઇટ ડબલ બાય યર ઓફ એજ, કેટલા વર્ષે હાઇટ ડબલ થાય છે? એ 1 યર્સ, બી 2 યર્સ, સી 4 યર, કે ડી 6 યર્સ। તો આની અંદર આપણો જવાબ શું આવશે? હાઇટ ડબલ ક્યારે થશે? 1 યરે કેટલી થશે? 1 યરે 75 સેન્ટીમીટર થાય, કેટલી? 1 યરે 75 સેન્ટીમીટર, 75 સેન્ટીમીટર થાય। જન્મ સમયે એવરેજ કેટલી હોય છે? 50 સેન્ટીમીટર હોય છે, કે જ્યારે 100 સેન્ટીમીટર ક્યારે થશે? 4th યરે થાય, કેટલા? 4 વર્ષે બર્થ હાઇટ ડબલ થશે, યાદ રાખજો આટલો ક્વેશ્ચન આમાંથી આઈટમાંથી નીકળે છે, ક્લિયર? 7 નંબરનો ક્વેશ્ચન, ધ સ્મોલેસ્ટ બોન ઇન ધ હ્યુમન બોડી ઇઝ, કે હ્યુમન બોડીનું સ્મોલેસ્ટ બોન કયું છે? એટલાસ, એક્સિસ, સ્ટેપસ કે ઇન્કસ? અને અંદર આપણો જવાબ આવશે, આ એનાટોમીનો ક્વેશ્ચન છે, અને અંદર જવાબ આવશે સ્ટેપસ, બરાબર? દરેક સબ્જેક્ટ કવર કરવાનો ટ્રાય મેં કર્યો છે। 8 નંબરનો ક્વેશ્ચન, અ ફોલિસ કેથેટર ઓપરેટ બાય ધ પ્રિન્સિપલ ઓફ, કે ફોલિસ કેથેટર કયા પ્રિન્સિપલ ઉપર કાર્ય કરે છે? તો એ ઇનર્સિયા, બી ગ્રેવિટી, સી ઓસ્મોસિસ, કે ડી ડિફ્યુઝન। તો ફોલિસ કેથેટર ગ્રેવિટીના નિયમના આધારે કામ કરે છે, ક્લિયર? જ્યાં જરૂર પડે ત્યાં હું ડિસ્ક્રિપ્શન આપતો જઈશ। 9 નંબર ક્વેશ્ચન, ફોલોઈંગ રાઇટ ન્યુમોનેક્ટોમી એ ક્રિટિકલ નર્સિંગ ઇન્ટરવેન્શન્સ વેર ધ ક્લાયન્ટ રિગેન કોન્શિયસનેસ વુડ બી, કે પેશન્ટ્સની અંદર રાઇટ ન્યુમોનેક્ટોમી કર્યું છે લંગ્સ, બરાબર? ન્યુમોનેક્ટોમી લંગ્સ રિમૂવ કરવું, તો આની અંદર આપણે કયું નર્સિંગ ઇન્ટરવેન્શન્સ ક્રિટિકલી ચેક કરતા રહેવાનું છે પેશન્ટ્સની અંદર? એ અસેસ ધ ક્લાયન્ટ ઓફ પેન, રિમૂવ ધ એરવે, એન્કરેજ ધ ડીપ બ્રિથિંગ, પ્લેસ ધ ક્લાયન્ટ ઓન ધ રાઇટ સાઈડ। તો આની અંદર આપણે શું ખાસ જોવાનું છે? કે ક્લાયન્ટને આપણે રાઇટ સાઈડ રાખવાનું છે, આના વિશે ખાસ જોવાનું છે, ક્લિયર? ઓકે, આ પહેલાં મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મને મોટિવેશન્સ મળી રહે। તો 10 નંબરનો ક્વેશ્ચન, એન્ટી ઇન્ફેક્ટિવ વિટામિન ઇઝ, નીચેનામાંથી કયો વિટામિન્સ એન્ટી ઇન્ફેક્ટિવ છે? વિટામિન એ, વિટામિન બી, વિટામિન સી, કે વિટામિન ડી? તો આની અંદર આપણો શું જવાબ આવશે? એન્ટી ઇન્ફેક્ટિવ વિટામિન્સ એ, તો આની અંદર આપણો શું જવાબ આવશે? વિટામિન એ એન્ટી ઇન્ફેક્ટિવ છે, ક્લિયર? તો 11 નંબરનો ક્વેશ્ચન, ધ પોસ્ટ કોએટલ ટેસ્ટ ટુ ઇવાલ્યુએટ ફર્ટિલિટી ઇઝ બેસ્ટ ટાઈમ, કે પોસ્ટ કોએટલ ફર્ટિલિટીનું ચેક કરવું છે તો બેસ્ટ ટાઈમ કયો? 1 વીક આફ્ટર ઓવ્યુલેશન્સ, જસ્ટ બિફોર ધ નેક્સ્ટ મેન્સ્ટ્રુઅલ પીરિયડ, સી ઇમિડિયેટલી આફ્ટર મેન્સિસ, કે વિધિન અ 1-2 ડે ઓફ પ્રિઝ્યુમ્સ ઓવ્યુલેશન્સ? તો આની અંદર આપણો શું જવાબ આવશે? આની અંદર આપણો જવાબ આવશે ડી, ઓવ્યુલેશનના 1 થી 2 દિવસની અંદર, ક્લિયર? 12 નંબરનો ક્વેશ્ચન, વેન એન્કરેજિંગ ધ ક્લાયન્ટ ટુ વોઇડ ધ મોસ્ટ બેઝિક મેથડ ધ નર્સ ટુ, કે જ્યારે પેશન્ટનું વોઇડ કરાવવાનું હોય ત્યારે બેઝિક મેથડનો નર્સ કઈ ઉપયોગ કરશે? તો પ્રોવાઇડિંગ પ્રાઇવસી,
बी वॉर्मिंग बेडपान, सी हैविंग द क्लाइंट टू लिसन टू रनिंग वॉटर, रिप्लेसिंग द क्लाइंट हैंड इन रनिंग वॉटर। तो आनी अंदर आपणो शुं जवाब आवशे कि पेशंट्स ने ज्यारे वेट पास करावानुं होय तो फर्स्ट इम्पोर्टंट छे प्राइवसी प्रोवाइड करवी। શું પેશન્ટને પહેલાં પ્રાઇવસી પ્રોવાઈડ કરવાની જેથી પેશન્ટ કમ્ફર્ટેબલ રીતે અવોઈડ કરી શકે, ક્લિયર? 30 નંબરનો ક્વેશ્ચન, ધ ટાઈપ ઓફ મેમ્બ્રેન ધેટ લાઇન્સ ધ ની જોઈન્ટ, કે ની જોઈન્ટની અંદર કયા પ્રકારની મેમ્બ્રેન આવેલી છે, એ સિરસ, સાઇનોવિયલ, મ્યુકસ કે એપિથેલિયલ? તો આની અંદર જવાબ આવશે આપણો સાઇનોવિયલ। સાઇનોવિયલ મેમ્બ્રેનની અંદર જોઈન્ટમાં કયું સાઇનોવિયલ ફ્લુઇડ આવેલું હોય છે? સિરસ મેમ્બ્રેન શું કરે? સિરસ નામનું ફ્લુઇડ સિક્રેટ કરે। મ્યુકસ શું કરે? મ્યુસિન નામનું, કયું? મ્યુસિન નામનું ફ્લુઇડ સિક્રેટ કરે છે, ક્લિયર? યાદ રાખજો આ। ચલો આગળ જોઈએ 40 નંબરનો ક્વેશ્ચન, કે વાઇલ્ડ પ્લાનિંગ કેર ઓફ અ ક્લાયન્ટ વિથ ગાઉટ ઇન્ક્લુડ સ્ટ્રેટેજી ફોર, કે જ્યારે ગાઉટનું પેશન્ટ હોય અને આપણે શું પ્લાનિંગ કરશું, એમાં કઈ સ્ટ્રેટેજી ફોલો કરીશું? એવોઇડ આલ્કોહોલ, બી ઇન્ક્રીઝિંગ પ્યોરિન ઇન ડાયટ, કે પ્યોરિન ડાયટ ઇન્ક્રીઝ કરવું, કે રિસ્ટ્રિક્ટિંગ ફ્લુઇડ, કે ફ્લુઇડ ઓછું આપવું, ઇન્ક્રીઝિંગ કેલરી ઇન ધ ડાયટ, કે કેલરી વધારવી? તો આની અંદર આપણો શું જવાબ આવશે કે જ્યારે ગાઉટનું પેશન્ટ હોય ત્યારે આપણે ખાસ કરીને એવોઇડ આલ્કોહોલ માટે પેશન્ટ્સને કહીશું, ક્લિયર? ગાઉટ એટલે શું થાય? ગાઉટની અંદર શું થાય કે યુરિક એસિડનો ભરાવો થાય। જો આની અંદર એક આ મેટાબોલિક ડિઝીઝ છે, ગાઉટ શું છે? મેટાબોલિક ડિઝીઝ છે કે જેની અંદર હાઇપર યુરેસેમિયા જોવા મળે છે, એટલે કે પ્યોરિનનું મેટાબોલિઝમ થઈ અને આની અંદર પીએચ એસિડિક જોવા મળે છે, જેના પરિણામે જોઇન્ટ્સની અંદર આ ડિપોઝિટ થાય છે, ક્લિયર? એ ટોફી કલરના ક્રિસ્ટલ જોવા મળે, ટોફી પૂછે છે આ ગાઉટની અંદર શું જોવા મળે? તો કોફીવાળો ક્વેશ્ચન ખાસ પૂછે છે, એટલે આ લખી નાખજો, બરાબર? ચલો 15 નંબરનો ક્વેશ્ચન, પાયોડર્મા ઇઝ ડ્યુ ટુ ડેફિશિયન્સી ઓફ કેલ્શિયમ, વિટામિન એ, વિટામિન સી કે ફ્લોરાઇડ? તો આની અંદર આપણો શું જવાબ આવશે કે પાયોડર્મા કોના કારણે જોવા મળે છે? તો વિટામિન એના કારણે જોવા મળે છે, બરાબર? ખાસ કરીને આ ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીના કારણે જોવા મળતું હોય છે, અને આમાં શું જોવા મળે? નાની નાની ફોલિયોડર્મિસ બહારના ભાગે ફોડકીઓ જેવું જોવા મળતું હોય છે, અને વિટામિન એના કારણે ખાસ જોવા મળે, અને સિવિયર માલન્યુટ્રિશન્સની અંદર પણ જોવા મળે, અને વિટામિન ઇ અને બીની ડેફિશિયન્સીના કારણે પણ પાયરોનોડર્મા જોવા મળતો હોય છે, અને એસેન્શિયલ ફેટી એસિડની ડેફિશિયન્સીના કારણે પણ પાયરોનોડર્મા જોવા મળે છે। ત્યારે 60 નંબરનો ક્વેશ્ચન, હાઇપોપેરાથાઇરોઇડ્સ પુટ ધ ક્લાયન્ટ એટ રિસ્ક ફોર વિચ ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ, કે હાઇપોપેરાથાઇરોઇડનું પેશન્ટ હોય તો એની અંદર કયું ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ જોવા મળશે? હાઇપોકેલેમિયા, હાઇપોકેલ્શિયમિયા, હાઇપોનેટ્રેમિયા કે હાઇપોફોસ્ફેટેમિયા? તો આની અંદર શું જોવા મળશે? સાનું રિસ્ક વધારે જોવા મળશે, હાઇપોફોસ્ફેટેમિયા, ક્લિયર? ચલો 70 નંબરનો ક્વેશ્ચન જુઓ, ફોલોઈંગ સર્જરી એ ક્લાયન્ટ રિક્વાયર 7 ડે બેડ રેસ્ટ ફોર વિચ કોમ્પ્લિકેશન ધ નર્સ શુડ બી એલર્ટ, કે પેશન્ટને સર્જરી કરાવી છે અને 7 દિવસથી બેડ રેસ્ટમાં છે તો કઈ કોમ્પ્લિકેશન થવાની શક્યતા રહેલી છે? હાઇપરટેન્શન્સ, ડાયરિયા, વિનસ થ્રોમ્બોસિસ કે બ્રેડી કાર્ડિયા? તો પેશન્ટ્સના અંદર વિનસ થ્રોમ્બોસિસના ચાન્સીસ વધી જવાના છે, એટલે વિનસ થ્રોમ્બોસિસ કોમ્પ્લિકેશન્સ પેશન્ટની અંદર થઈ શકે છે। 80 નંબરનો ક્વેશ્ચન, ડાયાબિટીસ ઇન્સિપિડસ ઇઝ ડ્યુ ટુ ડેફિશિયન્સી ઓફ, તો ડાયાબિટીસ ઇન્સિપિડસ કોના કારણે જોવા મળે છે? ઇન્સ્યુલિન, એડીએચ, FSH કે ઓક્સિટોસિન? તો ડાયાબિટીસ ઇન્સિપિડસ કોના કારણે જોવા મળે છે? એન્ટી ડાયરેટિક હોર્મોન ADHના કારણે જોવા મળે છે। 90 નંબરનો ક્વેશ્ચન જુઓ, વાઇલ ગિવિંગ પ્રી ઓપરેટિવ ટીચિંગ ક્લાયન્ટ પોસ્ટેડ ફોર હર્નિયો હર્નિયોએપી ધ નર્સ શુડ ઇન્સ્ટ્રક્ટ ટુ, કે પેશન્ટ્સને આપણે હર્નિયોએપી કરવાનું છે તો એમાં પ્રી ઓપરેટિવ આપણે ટીચિંગ શું આપીશું? એવોઇડ પેનકિલર, કફ એન્ડ ડીપ બ્રીથ એવરી 2 અવર્સ, કે 2 કલાકે કફ એન્ડ ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ કરે, સ્પ્લિન્ટ ધ ઇન્સિઝન ઇફ હી સ્નીચિંગ ઓર કફિંગ, જ્યારે સ્નીચિંગ અને કફિંગ કરતો હોય ત્યારે ઇન્સિઝન પર સ્પ્લિન્ટ રાખીશું, કે એપ્લાય હીટ ઓર સ્ક્રોટલ સ્વેલિંગ, કે સ્ક્રોટલ સ્વેલિંગ ના આવે એના માટે એપ્લાય હીટ કરીશું? પહેલાં જો હર્નિયોએપી એક આ મેથડ છે, શાની મેથડ છે કે સર્જન શું કરે છે કે આની અંદર જે ઇન્ગ્વાઇનલ લિગામેન્ટ ના ટેન્ડન હોય ને એને રિપેર કરે છે, આની અંદર શું કરે છે? રિપેર કરે છે, ક્લિયર? અને આની અંદર એબડોમિનલ વોલની અંદર હોલ કરી અને આ હર્ની અંદર રિપેર કરવામાં આવે છે। તો આની અંદર આપણો શું જવાબ આવશે? આની અંદર આપણો જવાબ આવશે કે
ખાસ કરીને જ્યારે પેશન્ટ સ્નીજિંગ કફિંગ કરતું હોય ત્યારે ઇન્સિઝન સાઇડ પર સ્પ્લિન્ટ રાખવાનું. ક્લિયર? સી જવાબ આવશે આની અંદર આપણો. ચલો 20 નંબરનો ક્વેશ્ચન જુઓ. વાઇલ ટીચિંગ અ ક્લાયન્ટ વિથ ગાઉટી આર્થરાઇટિસ અબાઉટ ઇન્ડોમિથાસિન ટ્રીટમેન્ટ, વિચ ઇન્સ્ટ્રક્શન શુડ ધ નર્સ ઇન્ક્લુડ? કે જ્યારે ગાઉટી આર્થરાઇટિસ પેશન્ટનો હોય અને ઇન્ડોમિથાસિન દવા ચાલતી હોય તો કઈ ઇન્સ્ટ્રક્શન આપણે આપીશું? એડમિનિસ્ટર ધ ડ્રગ ઇન એમ્પ્ટી સ્ટમક, કે ખાલી પેટે લેવી, કે ફૂડ અને મિલ્ક સાથે લેવી, રિપોર્ટ યુરિન ધ એપિયર ડાર્ક, જો યુરિન ડાર્ક કલરનું આવે તો રિપોર્ટ કરવો, કે ઓપન ધ કેપ્સ્યુલ એન્ડ મિક્સ ધ ડ્રગ વિથ ફૂડ, કે કેપ્સ્યુલને ઓપન કરી અને મિક્સ સાથે ડ્રગ સાથે ફૂડ મિક્સ કરવું. તો આની અંદર આપણો શું જવાબ આવશે? કે હંમેશા એન્ડોમિથાસિન એ ફૂડ અથવા મિલ્ક સાથે લેવામાં આવે છે. ક્લિયર? 21 નંબરનો ક્વેશ્ચન જુઓ. ફોર અ ક્લાયન્ટ વિથ સ્પાઇનલ કોડ ઇન્જ્યુરી ધ બેસ્ટ મસલ્સ ટુ ગીવ આઈએમ ઇન્જેક્શન્સ, કે સ્પાઇનલ કોડ ઇન્જ્યુરીનું પેશન્ટ્સ હોય તો આઈએમ ઇન્જેક્શન કઈ જગ્યાએ આપીશું? એ ડેલ્ટોઇડ, સી વેન્ટ્રલ ગ્લુટિયલ, બી ડોર્સલ ગ્લુટિયલ, કે ડી વાસ્ટસ લિટરસ? તો આની અંદર આપણો શું જવાબ આવશે? કે જો સ્પાઇનલ કોડ ઇન્જ્યુરી હોય તો આની અંદર આપણો જવાબ આવશે ડેલ્ટોઇડની અંદર આપીશું. ક્લિયર? વાસ્ટસ લિટરસ તો ઇન્ફન્ટ માટે છે, નાના ચિલ્ડ્રન્સ માટે છે. યાદ રાખજો આ ક્વેશ્ચન આઈએમપી છે. 22. ઇન ઓર્ડર ટુ રિડ્યુસ ડિસ્કમ્ફર્ટ ટુ અ ક્લાયન્ટ વિથ હાઈટસ હર્નિયા, હી શુડ બી ઇન્સ્ટ્રક્ટેડ ટુ સ્લીપ. જે પેશન્ટ હાઈટસ હર્નિયાનું છે એને ડિસ્કમ્ફર્ટ ઓછું કરવા માટે આપણે પેશન્ટને શું સલાહ આપીશું? વિથ હિઝ અપર બોડી એલિવેટેડ સૂતી વખતે શું સલાહ આપીશું? કે બોડી એલિવેટેડ કરીને શું હે, પ્રોન પોઝિશન ઊંધો શું હે, ફ્લેટ હોય કે સીધે સીધો શું હે, કે વિઝ લોઅર બોડી સ્લાઇટેડ એલિવેટેડ, નીચેનો ભાગ થોડો અપ કરે? તો આની અંદર આપણો શું જવાબ આવશે? આની અંદર આપણો જવાબ આવશે વિથ અપર બોડી એલિવેટેડ, કે ઉપરનો ભાગ થોડો એલિવેટ કરીને શું હે તો એના ડિસ્કમ્ફર્ટ ઓછું થઈ જશે. હવે જો હાઈટલ હર્નિયા એ શું છે, કે ડાયાફ્રામ જે સ્ટમકનો પાર્ટ છે ને એ ડાયાફ્રામની અંદર ઘૂસી જાય. શું થાય? ડાયાફ્રામનો ભાગ સ્ટમકની અંદર પુશ થઈ જાય અને ચેસ્ટ સુધી એ જતો હોય છે. બરાબર? તો આને આપણે શું કહીએ છીએ? હાઈટલ હર્નિયા અથવા ડાયાફ્રેગમેન્ટિક હર્નિયા પણ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? ટૂંકમાં યાદ રાખો કે સ્ટમકનો જે ભાગ હોય ચેસ્ટની અંદર જતો રહે. કોના કારણે જોવા મળે? કે ડાયાફ્રામની વીકનેસના કારણે આ કન્ડિશન્સ જોવા મળે છે. 23 નંબરનો ક્વેશ્ચન. વિચ નર્સિંગ ડાયગ્નોસિસ હેઝ ટુ બી ગીવન પ્રાયોરિટી ફોર અ પેશન્ટ વિથ એન સ્ટેજ રિનલ ડિઝીઝ? એન સ્ટેજ રિનલ ડિઝીઝના પેશન્ટની અંદર આપણે કઈ પ્રાયોરિટી આપીશું? પહેલી એ એક્ટિવિટી ઇન્ટોલરન્સ, બી ડેફિશિયન્ટ નોલેજ, સી એક્સેસ ફ્લૂડ વોલ્યુમ, કે ડી ક્રોનિક પેન? હવે આ પેશન્ટને આપણે શું કરવાનું હોય છે? કારણ કે સ્વેલિંગ જોવા મળે. બરાબર? કારણ કે વેસ્ટ પ્રોડક્ટ બહાર નીકળતો હોતો નથી, તો વધારે પડતું ફ્લૂડ વોલ્યુમ હોય પેશન્ટની અંદર, એક્સેસ ફ્લૂડ વોલ્યુમ જોવા મળે. 24 નંબરનો ક્વેશ્ચન. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ બેક્ટેરિયલ ઇન્ફેક્શન્સ? કે નીચેનામાંથી કયું બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે? પર્ટુસિસ, ઇન્ફ્લુએન્ઝા, રૂબેલા, કે પોલિયો? તો આની અંદર બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે પર્ટુસિસ. 25 નંબરનો ક્વેશ્ચન. અ ક્લાયન્ટ વિથ સિરોસિસ લિવર ડેવલપ એસાઇટિસ એન્ડ રિક્વાયર પેરાસિન્થેસિસ, તો રિલીફ વિચ સિમ્ટમ્સ ઇન્ડિકેટ ધેટ ધ પ્રોસિજર વોઝ ઇફેક્ટિવ? એટલે પેશન્ટ શાનું છે? સિરોસિસ ઓફ લિવરનું છે. એસાઇટિસ એટલે પેટમાં પાણી ભરાવવું. હવે એના આપણે પેરાસિન્થેસિસ કરવાનું છે. તો કયું સિમ્ટમ્સ ઇન્ડિકેટ કરશે કે ખરેખર આપણે જે પેરાસિન્થેસિસ કર્યું એ ઇફેક્ટિવ નીવડ્યું છે? પ્રુરાઇટિસ, ડિસ્પ્નિયા, જોન્ડિસ, કે પેરિફરલ ન્યુરોપથી? તો આની અંદર આપણો જવાબ આવશે ડિસ્પ્નિયા. ક્લિયર? શું? ડિસ્પ્નિયા પેશન્ટની અંદર ઓછું થઈ જશે. હવે જો એબ્ડોમિનલ પેરાસિન્થેસિસની આપણે બેડસાઇડ કરીએ, આ પ્રોસિજર કેવું છે? બેડસાઇડ કરવામાં આવે. પેશન્ટ્સની અંદર નીડલને આપણે શું કરીએ? પેરિટોનિયલ કેવિટીમાં ઇન્સર્ટ કરી જે વધારાનું ફ્લૂડ હોય એ આપણે રિમૂવ કરીએ. હવે પેરાસિન્થેસિસ કરવાનો મુખ્ય હેતુ શું હોય? કે ડાયગ્નોસ્ટિક પર્પઝ હોય આપણો, કે ડાયગ્નોસિસ માટે આપણે કરતા હોઈએ છીએ. અને ઇન્ટ્રા એબ્ડોમિનલ જો ફ્લૂડ વધી જાય તો ઇન્ટ્રા એબ્ડોમિનલ પ્રેશર વધી જતું હોય તો ઇન્ટ્રા એબ્ડોમિનલ પ્રેશર્સને ઓછું કરવા માટે પણ આપણે એસાઇટિસ પેરાસિન્થેસિસ આપણે કરતા હોઈએ છીએ. હવે એબ્ડોમિનલ પ્રેશર્સ વધી જાય તો શું શું કન્ડિશન ડેવલપ થાય? તો ડિસ્પ્નિયા થાય, એબ્ડોમિનલ પેઇન થાય. બરાબર? એટલે જો આ ઇફેક્ટિવ હોય તો પેશન્ટ્સને ડિસ્પ્નિયાની કન્ડિશન્સ ઓછી થઈ જશે. ક્લિયર? ચલો 26 નંબરનો ક્વેશ્ચન. અ ક્લાયન્ટ હુ ઇઝ ઓન લોંગ ટર્મ્સ એન્ટી ઇન્ફ્લામેટરી હેઝ ડાર્ક ટેરી સ્ટૂલ, ધીસ ઇન્ડિકેટ બ્લીડિંગ ઇન ધ, કે પેશન્ટ્સની અંદર ઇન્ફ્લામેશન છે લાંબા સમયથી અને ટેરી સ્ટૂલ આવે છે ડાર્ક કલરનું,
तो कोना अंदर इन्फेक्शन हे अपर कोलन लोअर कोलन अपर जीआई ट्रेक के स्मॉल इंटेस्टाइन तो आनी अंदर आप शूँ जवाब आशे डार्क टेरी स्टूल आए तो अपर जीआई ट्रेक की अंदर इन्फेक्शन हे आ बदा क्वेश्चन आईएमपी है क्लियर 27 पल्स पोलियो इम्युनाइजेशन स्टार्टेड इन द ईयर के पल्स पोलियो इम्युनाइजेशन क्यारे शुरुआत करवामां आवी हती 1995 1996 1997 2001 तो पल्स पोलियो इम्युनाइजेशन की शुरुआत 1995 में कर 28 अ क्लाइंट विथ राइट साइड हार्ट फेलियर हैज़ अ सेंट्रल विनस प्रेशर ऑफ 12 सेंटीमीटर ऑफ वॉटर द नर्स सस्पेक्ट विच ऑफ द फॉलोइंग पेशंट शानू है कि राइट साइड हार्ट फेलियर पेशंट है बराबर तो यू सेंट्रल विनस प्रेशर के 12 है तो नर्स शू राखे और सेंट्रल विनस प्रेशर आप नॉर्मल के आ लखी नाखो कि 5-10 सेंटीमीटर ऑफ S2O आप 5-10 सेंटीमीटर ऑफ S2O नॉर्मल જોવા મળતું હોય છે રાઈટ સાઈડ હાર્ટ ફેલિયરની અંદર પેશન્ટ રાઈટ સાઈડ હાર્ટ ફેલિયરનું છે તો આની અંદર કયા કયા લક્ષણો જોવા મળશે એ પૂછે છે જો રાઈટ સાઈડ ફેલિયરની અંદર એક તો લખી નાખો પેરિફરલ એડીમા રાઈટ જેવીપીની અંદર શું થશે કે જુગ્યુલર વિનસ પલ્સ પ્રેશર વધી જશે બરાબર પહેલું પેરિફરલ એડીમા જુગ્યુલર વિનસ પ્રેશર વધી જશે હાઇપોટેન્શન જોવા મળશે અને કોન્જેસ્ટિવ હિપેટોમેગાલી જોવા મળશે રાઈટ સાઈડ હાર્ટ ફેલિયરની અંદર और लेफ्ट साइड हार्ट फेलियर अंदर शूँ पल्मोनरी एडी में याद रखो पल्मोनरी एडी में आए लेफ्ट साइड हार्ट फेलियर जवाब मे एनी साथ टेकिपनिया और टेकी काढ़िया जवाब मत हो बराबर और पल्स अल्टरनेट जवाब मे कंजेस्टिव हार्ट फेलियर अंदर राइट साइड सीम्टम्स प्रेजेंट और लेफ्ट साइड हार्ट फेलियर सीम्टम्स प्रेजेंट जवाब मे क्लियर तो आंदर आप जवाब आनी अंदर आप जवाब शू आ फ्लूड वॉल्यूम ओवरलोड शू आ फ्लूड वॉल्यूम ओवरलोड कारण सीवीपी वधी जतु हो क्लियर 39 नंबर क्वेश्चन पीको ओरल रूट ऑफ ट्रांसमिशन पीको ओरल रूट द्वारा क्या रोग फैलाय हिपेटाइटिस ए पोलियो चिकनपॉक्स के पोलियो हिपेटाइटिस ए तो आंदर आप शूँ जवाब आंदर आप जवाब आ पोलियो और हिपेटाइटिस ए पीको ओरल रूट मार्फते फैलाय क्लियर हजु बीजा घना बदा है कि पोलियो हिपेटाइटिस ए हिपेटाइटिस ई पची टाइफोइड कोलेरा बेसिलरी डिसेंट्री एंथ्रेक्स एमोबियासिस जीआरडियासिस पची एसेरियासिस एंटेरोबियासिस बोटुलिजम्स स्टेफाइलोकोकस फूड पॉइजनिंग आ बदा पीको ओरल रूट थी फैलाय 30 नंबर क्वेश्चन जो द मेन इंडिकेशन्स फॉर हिमोडायलिसिस फॉर अ क्लाइंट हु हैज क्रॉनिक रिनल फेलियर के सीआरएफ पेशेंट है तो हिमोडायलिसिस करवानो मुख्य कारण शू एसाइटिस एसिडोसिस हाइपरटेंशन के हाइपरकेलेमिया बीजी बार रिपीट थी गयो क्वेश्चन हाइपरकेलेमिया कंडीशन्स 31 अ क्लाइंट इज ब्रॉट टू इमरजेंसी रूम्स विथ कुलिस फ्रेक्चर वॉट इज अ कुलिस फ्रेक्चर आ कुलिस फ्रेक्चर एक्जाम अंदर पूछाय है कुलिस फ्रेक्चर साथ इमरजेंसी में आयु तो कुलिस फ्रेक्चर तमे कोने कहो छो फ्रेक्चर ऑफ डिस्टल रेडियस फ्रेक्चर ऑफ द डिस्टल रेडियस भूल थी है अँ मिस्टेक थी तो फ्रेक्चर ऑफ द ह्यूमरस अँ करी दो फीमर करी दो बराबर फ्रेक्चर ऑफ डिस्टल रेडियस फ्रेक्चर ऑफ फीमर फ्रेक्चर ऑफ ह्यूमरस के फ्रेक्चर ऑफ कार्पल स्कैपोइड तो आनी अंदर आप शूँ जवाब आशे कुलिस फ्रेक्चर आप कोने कही तो जवाब आशे डिस्टल रेडियस की अंदर फ्रेक्चर थाय कुलिस फ्रेक्चर तरीके ओळखीए छीए 32 नंबर क्वेश्चन डिस्टर्ब क्लाइंट रिपीट फ्रेजिज देट अधर हेव जस्ट सेड दिस टाइप ऑफ स्पीच इज नॉन एज कि पेशंट शूँ करे वाक्य आखा रिपीट करे जाए बराबर तो एना क्या प्रकार कही स्पीच कही इकोलेलिया इकोप्रेक्सिया ओटिजम के नियोलॉगिजम्स तो आनी अंदर आप शूँ जवाब आशे आनी अंदर आप जवाब इकोलेलिया शू आ जवाब इकोलेलिया केम कारण कि इकोप्रेक्सिया मूवमेंट से शू है एक जातनी मूवमेंट के मूवमेंट करे इनवॉलंटरी मूवमेंट ना कहवाय आप रिपीटेशन्स मूवमेंट कहवा रिपीटेशन मूवमेंट करे पेशंट्स एना आप कही इकोप्रेक्सिया पची स्टीरो एम एक आवा स्टीरोटाइप स्टीरियोटाइप्स तो यनी अंदर शू पर्पजलेस मूवमेंट हो स्टीरियोटाइप अंदर केव पर्पजलेस रिपीटेटिव मूवमेंट करतु होने मेनेरिजम्स की अंदर शू गोल ओरिएंटेड मूवमेंट में त्रण इकोप्रेक्सिया स्टीरियोटाइप और मेनेरिजम्स क्लियर याद रखो
तो आनी अंदर आप जवाब आवशे इको लीलिया न्यूलॉजिज्म की अंदर कि न्यू वर्ड कॉइन करे नवा नवा वर्ड्स पेशंट्स बनावे शू करे नवा नवा वर्ड्स पेशंट बनावत हो ओटिजम्स की अंदर शू हो पेशंट्स की अंदर सोशियल इंटरेक्शन्स पछी कॉम्युनिकेशन्स अने बिहेवियर स्टीरियोटाइप थी जाए अने एबनॉर्मल फंक्शनिंग डीले होय एनी अंदर क्लियर એટલે ઓટિઝમ્સ ની અંદર જોવા મળે છે. ચલો 32-33 નંબરનો ક્વેશ્ચન. ડાયટરી ટ્રીટમેન્ટ ઓફ ચિલ્ડ્રન વિથ પીકેયુ ઇન્ક્લુડ કે પીકેયુની અંદર ફિનાઇલ કિટોનુરિયા બરાબર તો આની અંદર કઈ ડાયટરી ટ્રીટમેન્ટ આપણે આપીશું. ડાયટરી સપ્લિમેન્ટ ઓફ ફિનાઇલ એલિનિન લો ફિનાઇલ એલિનિન ડાયટ સી ફિનાઇલ એલિનિન ફ્રી ડાયટ કે ડી પ્રોટીન ફ્રી ડાયટ તો આની અંદર આપણો જવાબ આવશે ફિનાઇલ એલિનિન ફ્રી ડાયટ પેશન્ટના પીકેયુની અંદર આપણે આપીશું બરાબર. આપણો જવાબ આવશે સી. તો 34 નંબરનો ક્વેશ્ચન. વાયરલ ઇન્ફેક્શન વિથ રેડ બ્લોચી રેસિસ એન્ડ કોપ્લિક સ્પોટ ઇન ધ માઉથ મમ્સ ચિકન પોક્સ રૂબેલા કે રૂબિયોલા એટલે કોપ્લિક સ્પોટ કોની અંદર જોવા મળશે? ખાસ કરીને જુઓ અહીંયા રૂબિયોલા આન્સર આપે છે એટલે આ મિઝલ્સ પણ આપે તો મિઝલ્સ અને રૂબિયોલા ધ્યાનમાં રાખજો. આમાં તમે કન્ફ્યુઝન થઈ જાઓ રૂબેલા રૂબિયોલામાં. રૂબિયોલા એટલે મિઝલ્સ. ક્લિયર. 35 એટ બર્થ ધ ઇન્ફન્ટ ઇન્ટેસ્ટાઇન આર સ્ટરાઇલ ધ બેક્ટેરિયા આર લેકિંગ ફોર ધ સિન્થેસિસ ઓફ કે નાના બાળકોની અંદર બસ સમયે કયા ઇન્ફેક્શન્સ એટલે કે ઇન્ટેસ્ટાઇનની અંદર લેકિંગ હોય તો ઇન્સ્ટિક્યુટ ફેક્ટર બાઇલ સોલ્ટ બાઇલ પિગમેન્ટ કે પ્રોથ્રોમ્બિન તો આની અંદર આપણો શું જવાબ આવશે કે આની અંદર આપણે બાળકોની અંદર શું હાજર હોતું નથી? ઇન્સ્ટિક્યુટ ફેક્ટર હાજર હોતા નથી. 36 નંબરનો ક્વેશ્ચન. ઇન મેન્ટેનિંગ ફ્લુઇડ બેલેન્સ ઓફ ધ રોલ ઇઝ પરફોર્મ ધ મેજર રોલ ઓફ બોડી આની અંદર તો બધાને ખબર જ છે આન્સર શું આવશે કે ફ્લુઇડ બેલેન્સ મેન્ટેન કરવા માટે મહત્ત્વનું કિડની ભાગ ભજવે છે. કોણ ભાગ ભજવે છે? કિડની. 37 ફોર અ ક્લાયન્ટ ટુ યુટિલાઇઝ ધ ફેટ સોલ્યુબલ વિટામિન ધ બોડી મસ્ટ પ્રોડ્યુસ કે જ્યારે ફેટ સોલ્યુબલ વિટામિન્સનો ઉપયોગ કરવાનો હોય તો બોડી શું પ્રોડ્યુસ કરશે? એમાઇલેઝ ઇન્સ્યુલિન બાઇલ કે એસસીએલ તો આની અંદર આપણો શું જવાબ આવશે? આની અંદર આપણો જવાબ આવશે સી બાઇલ બરાબર. શું આવશે? બાઇલ ફેટ સોલ્યુબલ વિટામિન્સ માટે બાઇલ્સ આપણો જવાબ આવશે. ચલો આગળ જોઈએ. હવે 38 નંબરનો ક્વેશ્ચન. નિયુમાસિન ઇઝ એડમિનિસ્ટ્રેટ ટુ અ ક્લાયન્ટ વિથ સિરોસિસ લિવર ટુ પ્રિવેન્ટ ફોર્મેશન કે પેશન્ટ સિરોસિસ ઓફ લિવરનું છે બરાબર તો એના આગળ નિયુમાસિનનો ઉપયોગ આપણે કેમ કરીએ છીએ સના ફોર્મેશન અટકાવવા માટે બરાબર તો યુરિયા બાઇલ હિમોગ્લોબિન કે એમોનિયા આવી ક્વેશ્ચન આઈએમપી છે આની અંદર જવાબ આવશે એમોનિયાના ફોર્મેશનને અટકાવવા માટે આપણે નિયુમાસિનનો ઉપયોગ કરવામાં આવે છે. 39 ક્વેશ્ચન. ધ મેજર કોઝ ઓફ પોસ્ટ ટ્રાન્સફ્યુઝલ હિપેટાઇટિસ કે પોસ્ટ ટ્રાન્સફ્યુઝલ હિપેટાઇટિસનો મેજર કોઝ કયો છે? હિપેટાઇટિસ એ બી સી અને ડી તો આની અંદર જવાબ આવશે પોસ્ટ ટ્રાન્સફ્યુઝનની અંદર હિપેટાઇટિસ બી. શું આવશે? હિપેટાઇટિસ બી. 40 નંબરનો ક્વેશ્ચન. ધ મેનિફેસ્ટેશન ઓફ કેન્સર સર્વિક્સ ધેટ મે બ્રિંગ ધ ક્લાયન્ટ ગાયનેકોલોજિસ્ટ કે નીચેનામાંથી સીએ સર્વિક્સનું કયું લક્ષણ જોવા મળે તો ગાયનેકોલોજિસ્ટને બતાવવું જોઈએ? બ્લડી સ્પોટિંગ આફ્ટર ઇન્ટરકોર્સ, એબડોમિનલ હેવીનેસ, ફાઉલ સ્મેલિંગ ડિસ્ચાર્જ કે પ્રેશર ઓન ધ બ્લેડર તો આની અંદર આપણો શું જવાબ આવશે? ઇન્ટરકોર્સ પછી બ્લડી સ્પ્લોટિંગ થવું બરાબર તો આવું તમને સિમ્પટમ જોવા મળે તો ગાયનેકોલોજિસ્ટને બતાવવું જોઈએ. 41 ધ મેન બ્લડ સપ્લાય ટુ ધ યુટ્રસ ઇન ડાયરેક્ટલી ફ્રોમ યુટ્રસનો મેન બ્લડ સપ્લાય ક્યાંથી થાય છે? એઓર્ટા અને હાઇપોગેસ્ટિક આર્ટરી, યુટ્રાઇન ઓવરિન આર્ટરી, યુટ્રાઇન હાઇપોગેસ્ટિક આર્ટરી કે ડી ઓવરિન આર્ટરી એન્ડ એઓર્ટા તો આની અંદર આપણો શું જવાબ આવશે કે ડાયરેક્ટ યુટ્રસનો બ્લડ સપ્લાય યુટ્રાઇન અને ઓવરિન આર્ટરી દ્વારા થાય છે. ક્લિયર. 42 પ્રોમિનન્ટ સિમ્ટમ્સ ઓફ પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયા લાસ્ટિંગ ફોર એટલીસ્ટ વન મંથ કે પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયા એટલે શંકાશીલ હોય કેવું થઈ જાય પેશન્ટ એક મહિનાથી કયા સિમ્ટમ્સ એની અંદર જોવા મળશે? પોવર્ટી ઓફ સ્પીચ એન્ડ એપેથી, ડિલ્યુઝન એલ્યુસિનેશન્સ, ડિસ્ટર્બ રિલેશનશિપ્સ એન્ડ પુઅર ગ્રુમિંગ, બિઝારે બિહેવિયર એસોસિએટ વિથ ડ્રગ યુઝ તો આની અંદર આપણો શું જવાબ આવશે કે ખાસ કરીને પેરાનોઇડ સ્કિઝોફ્રેનિયાની અંદર ડિલ્યુઝન અને એલ્યુસિનેશન્સ પણ જોવા મળશે. આનો સ્વભાવ કેવો થઈ જતો હોય છે કે પેરાનોઇડ શંકાશીલ પ્રકારનો થઈ જતો હોય છે. ચલો 43 નંબરનો ક્વેશ્ચન. વેન અસેસિંગ અ ક્લાયન્ટ વિથ વેરિકોઝ વેન ધ નર્સ શુડ એક્સપેક્ટ વેરિકોઝ વેન એટલે વેન ડાયલેટ થઈ જવી એનું અસેસમેન્ટ કરતી હોય તો નર્સ શું આશા રાખશે કે ભાઈ આ હોઈ શકે? રેડનેસ એરિયા ઓન ધ લેગ, ડિસકલર ટોનેલ, લોકલાઇઝ હીટ ઇન ધ કાપ, કમ્પ્લેન ઓફ ધ લેગ ફટીગ તો આની અંદર શું જવાબ આવશે કે આની અંદર આપણો જવાબ આવશે એટલા ભાગની અંદર રેડનેસ જોવા મળશે. રેડનેસ જોવા મળે ના, લેગ ફટીગ કમ્પ્લેન શું કરશે? પેશન્ટને ફટીગની કમ્પ્લેન કરશે. શું કરશે? લેગ ફટીગ
જોવા મળશે, રેડનેસ આમાં જોવા મળશે અને ક્લિયર ફટિગની કમ્પ્લેન કરશે. 41 ટુ કંટ્રોલ યુરેમિયા એન્ડ ક્લાયન્ટ વિથ રિનલ ફેલિયર, ધ ક્લાયન્ટ શુડ બી એડવાઇઝ ટુ લિમિટ ધ ઇન્ટેક ઓફ રિનલ ફેલિયરની અંદર યુરેમિયાને કંટ્રોલ કરવા માટે શું લિમિટમાં લેવા માટે કહીશો, પ્રોટીન, ફ્લુઇડ, સોડિયમ કે પોટેશિયમ. તો આની અંદર આપણે શું કહ્યા કે રિનલ ફેલિયર એટલે ફ્લુઇડ બહાર નીકળતું ના હોય તો આપણે શું કરવાનું છે, ફ્લુઇડ ઓછું લેવા માટે કહીશું. શું? ફ્લુઇડ ઓછું લેવા માટે કહીશું. 45 ધ મોસ્ટ થેરાપ્યુટિક પોઝિશન્સ ફોર ક્લાયન્ટ વિથ પેલ્વિક ઇન્ફ્લેમેટરી ડિઝીઝની અંદર આપણે કઈ થેરાપ્યુટિક પોઝિશન આપીશું, સિમ્સ પોઝિશન્સ, લિથોટોમી પોઝિશન્સ, ફાવલર પોઝિશન કે સુપાઇન પોઝિશન વિથ ની ફ્લેક્સ. તો આની અંદર આપણો જવાબ આવશે ફાવલર્સ પોઝિશન્સ. આની અંદર આપણો તારે પેલ્વિક ઇન્ફ્લેમેટરી ડિઝીઝ માટે આપણે સુપાઇન પોઝિશન વિથ ની ફ્લેક્સ પોઝિશન આપીશું. કઈ આપીશું? ડી જવાબ આવશે આપણો. ક્લિયર? 46 આફ્ટર બર્થ ઇન નોર્મલ યુનિટ ધ ડક્ટસ આર્ટિયોસિસ બીકમ, કે જન્મ પછી ડક્ટસ આર્ટિયોસિસ મતલબ શું થાય, શામાં કન્વર્ટ થઈ જાય ટૂંકમાં, વિનસ લિગામેન્ટ, લિગામેન્ટેરિસ, અમ્બિલિકલ આર્ટરી કે લિગામેન્ટમ આર્ટિયોઝમ. તો આની અંદર આપણો શું જવાબ આવશે, લિગામેન્ટમ આર્ટિયોઝમ. શું જવાબ આવશે? લિગામેન્ટમ આર્ટિયોઝમની અંદર કન્વર્ટ થઈ જાય છે. આમાંથી પણ એક ક્વેશ્ચન 100% પૂછ્યો છે. ક્લિયર? 47 ધ પ્રાઇમરી ક્રિટિકલ ઓબ્ઝર્વેશન ફોર અપગાર સ્કોરિંગ, અપગાર સ્કોરિંગમાં નીચેનામાંથી શાનું ઓબ્ઝર્વેશન કરવામાં ખાસ આવે છે, હાર્ટ રેટ, રેસ્પિરેટરી રેટ, પ્રેઝન્સ ઓફ મ્યુકોનિયમ કે પ્રેઝન્સ ઓફ લેન્યુગિયો. અને અંદરથી આપણે હાર્ટ રેટનું ખાસ ઓબ્ઝર્વેશન કરીએ છીએ. ક્લિયર? 48 નંબરનો ક્વેશ્ચન, એન એડોલેસન્સ ઇઝ એડમિટેડ વિથ ટિટેનસ, ટિટેનસ સાથે એડોલેસન્સને દાખલ કર્યું છે, ધ નર્સિંગ કેર શુડ બી પ્રાઇમરી ડાયરેક્ટેડ ટુઅર્ડ, તો નર્સિંગ કેર શું આપીશું આપણે એને, કે ડિક્રીઝ એક્સટર્નલ સ્ટિમ્યુલાય, બી કેરફુલી મોનિટરિંગ યુરિન આઉટપુટ, ઇન્ક્રીઝિંગ હાઈ ઇન્ટેક ફ્લુઇડ કે ડી મેન્ટેનિંગ બોડી એલાઇનમેન્ટ. તો આની અંદર આપણો શું જવાબ આવશે, કે ખાસ કરીને એ ટિટેનસવાળો પેશન્ટ હોય તો એને યુરિન આઉટપુટ આપણે ખાસ કરીને મોનિટર કરવો જોઈએ. 49 નંબરનો ક્વેશ્ચન, ધ મોસ્ટ એડવાન્ટેજીસ થેરાપી ફોર અ પ્રી સ્કૂલ ચાઇલ્ડ વિથ હિસ્ટ્રી ઓફ ફિઝિકલ એન્ડ સેક્સ્યુઅલ એબ્યુઝ વુડ બી, કે પ્રી સ્કૂલ ચાઇલ્ડની અંદર કેવી હિસ્ટ્રી છે, કે ફિઝિકલ એન્ડ સેક્સ્યુઅલ એબ્યુઝની હિસ્ટ્રી છે, તો નીચેનામાંથી કઈ થેરાપી એના માટે ઇફેક્ટિવ રહે છે, ફેમિલી થેરાપી, ગ્રુપ થેરાપી, પ્લે થેરાપી કે સાયકો ડ્રામા. તો આની અંદર કયો જવાબ આવશે આપણો, પ્લે થેરાપી. કારણ કે બાળક કેવું છે, પ્રી સ્કૂલ છે એટલે પ્લે થેરાપી આની અંદર બહુ ઇફેક્ટિવ રહેશે. 50 નંબરનો ક્વેશ્ચન, એને ક્લાયન્ટ હુ ઇઝ લિથિયમ ટ્રીટમેન્ટ ઇફ નેસેસરી ટુ મોનિટર, પેશન્ટને લિથિયમ ચાલતું હોય તો કયું મોનિટર આપણે કરીશું, ડેલી વેટ, સીરમ લેવલ, લ્યુકોસાઇડ કાઉન્ટ કે સાયકોમોટર એક્ટિવિટી. આ પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી મને મોટિવેશન્સ મળી રહે. લિથિયમ ચાલતું હોય તો આપણે સીરમ લેવલ ખાસ ચેક કરવાનું હોય છે પેશન્ટની અંદર. ક્લિયર? ચલો વિડીયો જોવા માટે થેન્ક યુ, કાલે મળીએ એક નવા વિડીયો સાથે. વિડીયો જોવા માટે બધાનો આભાર, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.